નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, ઉનાળાની સિઝન એટલે ગરમીની સિઝન। આ સિઝનમાં શિયાળાની સિઝન જેવા વેજીટેબલ્સ અવેલેબલ હોતા નથી। આવા સમયે ઘરમાં કંઈ શાક ન હોય અને કંઈ ફટાફટ બનાવીને સર્વ કરવાની થાય તેવી રેસીપી આજે હું બતાવવા જઈ રહી છું, જે છે વઘારેલા ભાત। તેને વઘારિયા ભાત પણ કહેવામાં આવે છે। આ રેસીપી બનાવવી ખૂબ જ આસાન છે, તેમજ ઘરમાં હાજર ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી ફટાફટ બની જાય છે, તેમજ ટેસ્ટી અને હેલ્ધી પણ છે। તો ચાલો બનાવીએ વઘારેલા ભાત। વઘારેલા ભાત બનાવવા માટે મેં કુલ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલા છે। આ ભાત આપણે કુકરમાં જ બનાવીશું, તે માટે મેં કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ગરમ થવા મૂકી દીધું છે। તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે રાઈસ ધોઈને સાફ કરી લઈએ। અહીંયા મેં અડધો કપ એટલે કે 80 ગ્રામ જેટલા ભાત લીધા છે। મનપસંદ કોઈ પણ ભાત લઈ શકાય। આ ભાતને 3-4 સાફ પાણીથી ધોઈ લઈએ। કુકિંગ ઓઇલ ગરમ થતા જ સૌપ્રથમ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન રાઈ દાણા। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ સિઝનિંગ કરવાનું છે। રાઈ દાણા ક્રેક થતા હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જીરું। જીરું પણ સરસ બ્રાઉનિશ થવા દઈએ। જીરું બ્રાઉનિશ થતા એડ કરીશું ચપટી હિંગ તેમજ મીઠી લીમડી, પાણી પાણી નાખતી વખતે બીજા હાથમાં લીડ રેડી જ રાખવાનું, કારણ કે પાણી એડ કરવાથી સિઝનિંગમાં ખૂબ જ છાંટા ઉડે છે। અહીંયા હું અડધો કપ ચોખા સાથે 1/2 કપ પાણી લઉં છું। એટલે તમે આ રીતે રાઈસ બનાવો તો 1 વાટકી ચોખા સાથે 3 વાટકી પાણી લેવાનું। હવે સ્ટવની ફ્લેમ થોડી વાર માટે મીડિયમ કરી દઈએ। સાથે જ તેમાં એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જેટલું મીઠું, 1/4 ટેબલસ્પૂન થી થોડી ઓછી હળદર। બરાબર મિક્સ કરીએ। સાથે જ હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન લાલ મરચું, જે મેં અડધું કાશ્મીરી તેમજ અડધું રેગ્યુલર મરચું લીધેલ છે। મિક્સ કરીએ। તેમજ લાસ્ટમાં ચપટી ગરમ મસાલો એડ કરીએ, જે ટોટલી ઓપ્શનલ છે। આપણે એડ કરેલું પાણી સરસ રીતે ઉકળી ગયેલ છે। હવે તેમાં ચોખા ઓરી દઈએ, જેને મેં સાફ પાણીથી 4 વાર ધોઈ લીધા છે। લીડ ઢાંકીને વિસલ વગાડી લઈએ। જ્યાં સુધી એક વિસલ વાગે ત્યાં સુધી સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીશું। ત્યારબાદ સ્ટવની ફ્લેમ સ્લો કરીને આપણે વિસલ વગાડી લઈએ। એક વિસલ વાગતા સ્ટવની ફ્લેમ સ્લો કરી દઉં છું। તો મેં 3 વિસલ વગાડી લીધેલ છે। હવે લીડ ખોલીને ચેક કરીએ। લીડ ખોલતા જ ખૂબ જ સરસ સુગંધ આવે છે અને આપણા ભાત પણ સરસ ચડી ગયેલ છે, તેમજ આપણે એડ કરેલું બધું જ પાણી બળી ગયેલ છે। રાઈસ ચેક કરીએ। રાઈસ આસાનીથી પ્રેસ કરી શકાય છે, મતલબ કે આપણા ભાત સરસ રીતે ચડી ગયેલ છે। તો તૈયાર છે સબ્જી વગર ફટાફટ બની જતા આપણા વઘારિયા ભાત। આ ભાતને કઢી સાથે સર્વ કરી શકાય, એકલા ભાત પણ એન્જોય કરી શકાય। તો તમે પણ આ રીતે ટ્રાય કરજો વઘારેલા ભાત સાથે। આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।